હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ દૂધીમાંથી બનતો એકદમ નવો નાસ્તો. આઈ એમ શ્યોર તમે આ રીતે દૂધીનો નાસ્તો ક્યારે નહીં ખાધો હશે. હા ફ્રેન્ડ્સ, આ દૂધી છે, રીંગણ નથી, અને એ પણ ઓર્ગેનિક દૂધી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો, અને મારી ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને સાથે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો બધા જ વિડીયો જોવા માટે. તો હવે આપણે જે દૂધી લીધી છે, દૂધીને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. તો ચોપિંગ બોર્ડ ઉપર ચાકુ વડે બે ભાગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કૂણી બી વગરની આપણી દૂધી છે, અને ટેસ્ટમાં પણ એટલી સરસ લાગે છે. તો હવે આપણે આ દૂધીને છાલ કાઢી લઈશું. આ દૂધી એકદમ રીંગણ જેવી જ લાગે છે, એકદમ સરસ ગોળ ગોળ આવે છે. તમે ક્યારે આવી દૂધી જોઈ છે ખરી? તો જો મેં જોઈ હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા મેં દૂધીની છાલને કાઢી લીધી છે. હવે આપણે મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે દૂધીના પીસીસ કરીશું. અહીંયા એપ્રોક્સિમેટલી 1 કપ જેટલા દૂધીના પીસ આપણે લેવાના છે. તો દૂધીના પીસને આપણે આ રીતે રફલી કટ કરવાના છે, બિકોઝ આપણે એને ગ્રાઇન્ડ જ કરશું, એની પેસ્ટ જ બનાવવાના છે. હવે આપણે 1 કપ રવો લીધો છે. તમારી પાસે સૂજી હોય તો સૂજી પણ તમે લઈ શકો છો, અને બે તમારે અડધા લેવા હોય, અડધો કપ સૂજી અડધો કપ રવો, તો પણ લઈ શકો છો. હવે આપણે 1/4 કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં મેં અહીંયા બહુ ખાટું અને બહુ વધારે પડતું મોડું પણ નથી, મીડિયમ ખાટું દહીં લીધું છે. ત્યારબાદ આપણે અડધો ઇંચ આદુનો ટુકડો અને 1 ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું. તમે જેટલું સ્પાઇસી ખાતા હો એના બેઝ ઉપર તમે મરચું પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ આપણે 4 થી 5 ડાળખી જેટલી ધાણાભાજી ઉમેરી છે. મિક્સરનું ઢાંકણ કવર કરી ગ્રાઇન્ડ કરશું. ગ્રાઇન્ડ કરતા વખતે મેં બિલકુલ પાણી એડ નથી કર્યું. જો તમને જરૂર પડે તો 2 થી 3 ચમચી તમે દહીં ઉમેરી શકો છો, બિકોઝ દૂધીમાં ઓલરેડી પાણી હોય છે. તો તમારું જે બેટર છે એ વધારે પડતું ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે બેટરને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું બેટર બની ગયું છે, અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. આપણે મરચું ધાણાભાજી એડ કર્યા છે, અને પ્લસ દૂધી એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારું બેટર થોડું ઢીલું થઈ જાય તો તમારે સૂજી કે રવો એડ કરી 1 કે 2 ચમચી બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લેવી. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. આમાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા આપણે ઉમેરવાના નથી. આદુ મરચાંનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો ઉમેરીશું. જો તમારે બેકિંગ સોડા ઉમેરવા હોય તો બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. ઈનોને એક્ટિવેટ કરવા માટે હું 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશ. ઈનોને બેટરમાં બરાબર મિક્સ કરી લઈશું. તમે એમ વિચારતા હશો કે આમાંથી અપ્પમ બનશે કે હાંડવો બનશે, પણ આ બે આઈટમ આપણે નથી બનાવવાના. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. એકદમ સુપર ડિલિશિયસ ટેસ્ટી રેસીપી બનશે, અને બાળકો તો આ રેસીપીના ફેન થઈ જશે. ત્યારબાદ આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું. પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે 1/4 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું, અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. તલને આપણે આ રીતે પેનમાં સ્પ્રેડ કરી દઈશું, અને તલ ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે આપણું અડધું બેટર પેનમાં ઉમેરી દઈશું. બેટરને ચમચા વડે એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. અહીંયા તમારે જેટલા થિકનેસવાળું પડ જોઈએ છે તમે એટલું બેટર ઉમેરી શકો છો. જો બેઝ તમારે પતલો જોઈતો હોય, થીન જોઈતો હોય તો બેટર થોડું ઓછું ઉમેરવું. હવે આપણે કવર કરીને ગેસની ફ્લેમ લો કરશું, અને લો ફ્લેમ ઉપર આપણે 5 થી 6 મિનિટ સુધી કૂક કરી લેશું. 5 થી 6 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઉપરનું બેટર એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે સ્પેચ્યુલા વડે સાઇડ્સને અલગ કરી દઈશું પેનથી, અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું નીચેથી કૂક થઈ ગયું છે. તો સ્પેચ્યુલા વડે એકદમ હળવે હાથે આ રીતે આપણે પલટાવી લેવાનું છે. સાઈડને ચેન્જ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે લો જ રાખવાની છે. હવે આપણે ઉપરની સાઈડ ઉપર ટોમેટો કેચઅપ લગાવીશું.
તમારી પાસે પિઝા સોસ હોય તમે એ પણ યુઝ કરી શકો છો, શેઝવાન સોસ હોય તો પણ યુઝ કરી શકો છો, ગ્રીન ચટણી હોય તો એ પણ તમે લગાવી શકો છો. સોસ બરાબર લગાવાઈ જાય ત્યારબાદ આપણે અમૂલ ચીઝ જે આવે છે સ્લાઇસ એને મેં આ રીતે નાના નાના પીસમાં કટ કરી લીધું છે. તો આપણે એ પણ આ રીતે ઉપર મૂકી દઈશું. ત્યારબાદ મેં કેપ્સિકમની આ રીતે રીંગ બનાવી લીધી છે, એને પણ આપણે મૂકી દઈશું. અને ટોમેટોની આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ કરી છે એને પણ આપણે ઉપર પ્લેસ કરી દઈશું. ત્યારબાદ આપણે કોઈ પણ ચીઝ, પ્રોસેસ ચીઝ કે મોઝરેલા ચીઝ તમારી પાસે જે પણ હોય એ આપણે ઉપર ગ્રેટ કરી દઈશું. આના સિવાયના તમારે કોઈ પણ ટોપિંગ્સ એડ કરવા હોય, જેમ કે તમારી પાસે સ્વીટ કોર્ન્સ હોય તમે એ પણ યુઝ કરી શકો છો. તમે ઓનિયન એટલે કે કાંદો પણ યુઝ કરી શકો છો એની લાંબી લાંબી સ્ટ્રીપ બનાવીને. મશરૂમ્સ, ઓલિવ્સ તમારી પાસે જે પણ હોય તમે ટોપિંગ્સ ઉમેરી શકો છો. તમારા કિડ્સના ફેવરેટ જે હોય એ તમે રીતે કસ્ટમાઇઝ કરી શકો છો. ઇવન તમે ચીઝને પનીરથી રિપ્લેસ પણ કરી શકો છો. ચીઝની જગ્યાએ તમે પનીર પણ ગ્રેટ કરી શકો છો. ત્યારબાદ આપણે ઉપર થોડો ઓરેગાનો, ચીલી ફ્લેક્સ ઉમેરી કવર કરીને લો ફ્લેમ ઉપર વધુ 4થી 5 મિનિટ સુધી કૂક કરવાનું છે. 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વાવ, ખૂબ જ સરસ આપણો દૂધીનો પિઝા રેડી છે. તો પણ આપણે એકવાર ચાકુ વડે બેઝને ચેક કરી લઈશું. બિલકુલ પણ બેટર ચાકુમાં આવતું નથી, ચાકુ ક્લીન આવે છે, એનો મતલબ કે બેઝ પરફેક્ટલી કૂક થઈ ગયો છે. સ્પેચ્યુલા વડે આપણે આ રીતે સાઇડ્સને અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો નીચેથી પણ બેઝ એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી પેનમાંથી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો પેરેન્ટ્સના મનની દૂધી અને કિડ્સના મનની ફેવરેટ ચીઝ આપણે ઉમેરીને એકદમ સુપર ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તો તમે પણ એકવાર આ રીતે દૂધીના પિઝા ઘરે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર કિડ્સને ખૂબ જ ભાવશે અને સાથે મોટાને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે પિઝા કટરથી હું તમને એક પીસ કટ કરીને પણ બતાવી દઉં. અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ચીઝી એવો દૂધીનો પિઝા બનીને તૈયાર છે. જો તમે ક્યારે આ રીતે પિઝા ન બનાવ્યા હોય તો અપોન માય રિક્વેસ્ટ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ટ્રાય કરી આ રેસીપી ઘરે કેવી બની છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોવ તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.